ગાજરની આ સિઝનમાં રસાદાર ગાજરના તાજા અથાણા સંભારા તો બનાવી અને ખાઈએ જ છીએ, પણ કિચન સિરીઝમાં આજે 12 મહિના સાચવી શકાય ને તેવું લસણિયા ગાજરનું ચટપટું અથાણું બનાવીએ, જે એક વખત બનાવી આખું વરસ સાચવી શકાય છે અને પછી પરોઠા, ભાખરી, થેપલા સાથે ઉપયોગ કરશો ને તો જમવાનો સ્વાદ પણ વધારી દે છે. ગાજરનું લસણિયું અથાણું બનાવવા માટે આજે માર્કેટમાં મને દેશી ગાજર મળી ગયા, તો મેં આ દેશી ગાજર 500 ગ્રામ લીધા છે. અમારે ત્યાં લગભગ આવા લાલ ગાજર જ મળતા હોય છે અને લાલ ગાજરનું પણ આ અથાણું બનાવવું હોય ને તો બનાવી શકાય છે. પણ આજે મેં 500 ગ્રામ દેશી ગાજરને પાણીથી સાફ કરી અને લીધા પછી તેની છાલ ઉખાડી લીધી છે. છાલ ઉખાડ્યા પછી ચપ્પુ વડે તેને 2 કટ કરી લેવાના છે. દેશી ગાજરનો વચ્ચેનો ભાગ છે ને તે કઠણ અને તુરો હોય છે, માટે તે અલગ કરવા માટે તેની આજુબાજુનો કેસરી ભાગ ઉપયોગમાં લઈ શકાય ને તે રીતે ગાજરની લાંબી ચીરમાં કાપી લઈશું અને ત્યાર પછી લાંબી ચીરના આ રીતે મીડિયમ ટુકડા કરી લેવાના છે. અહીં જુઓ, ગાજરના આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધા છે. હવે પોળા બાઉલમાં આ રીતે ગાજરના બધા ટુકડા છે ને તે ઉમેરી દઈશું. ત્યાર પછી ગાજરના ટુકડામાં 1.5 ટીસ્પૂન મીઠું અને 1/2 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી દેવાનો છે અને હાથ વડે બધું મિક્સ કરી દઈશું, જેથી ગાજરના ટુકડામાં હળદર મીઠું છે ને તે બરાબર ચડી જાય. ગાજરમાં હળદર મીઠું આપી દેવાથી ગાજરમાં તે પલળી અંદર સુધી મીઠું ભળી જાય છે, જેથી અથાણામાં ગાજર છે ને તે સ્વાદમાં મોળા નથી લાગતા અને હળદર ઉમેરવાથી ગાજરનો કલર અથાણામાં એવો સરસ કેસરી જળવાઈ રહે છે અને હળદર મીઠું પ્રિઝર્વેટિવ તરીકે વર્તી આખા વર્ષ માટે અથાણામાં ગાજર બગડવા નથી દેતા. ગાજરના ટુકડાને હળદર મીઠું આપ્યા પછી હવે ઢાંકણ ઢાંકી ગાજરને લગભગ 2 કલાક માટે પલાળવા રાખી દઈશું. આશરે 2 કલાક પછી ગાજરનો બાઉલનું ઢાંકણ ખોલતા તમે જોઈ શકો છો કે ગાજરમાં હળદર મીઠું મિક્સ થઈ એકદમ સરસ પાણી અલગ થયું છે. હવે એક ડીશ ઉપર કિચન નેપકિન અથવા તો કોટનનું કાપડ આ રીતે પાથરી દેવાનું છે અને ત્યાર પછી બધા ગાજરના મીઠા હળદરવાળા ટુકડા છે ને તે પાણીથી અલગ કરી આ રીતે ફેલાવી દઈશું. અહીં આ રીતે બધા ગાજરના ટુકડા ડીશમાં ફેલાવાઈ ગયા છે. તો આ ગાજરના ટુકડાને તડકામાં 3 કલાક માટે સૂકવવા રાખશું. જો ઘરમાં તડકો ના આવતો હોય ને તો 6 થી 7 કલાક માટે ઘરમાં પંખા નીચે સૂકવી દેવાના, કારણ કે અહીં આપણે ગાજરને એકદમ નથી સૂકવવાના, પણ ગાજરનું ઉપરનું પડ ડ્રાય થઈ જાય અને ગાજર અંદરથી સોફ્ટ રહે ને તે રીતે સૂકવવાના છે. અહીં ગાજરને તડકે સૂકવવા રાખીએ 3 કલાક થઈ ગયા છે. ત્યાર પછી જુઓ, ગાજરનું ઉપરનું પડ ડ્રાય થઈ ગયું છે, વળી ગાજર અંદરથી સોફ્ટ પણ રહ્યા છે. આજે આપણે લસણિયા ગાજરનું અથાણું બનાવીએ છીએ, તો તેના માટે ખાંડણીમાં 12 થી 15 કળી સૂકું લસણ ઉમેરશું. હવે આ લસણને ખાંડણીથી ખાંડી લેવાનું છે. જો ખાંડણીમાં લસણ વાટવું ના હોય ને તો લસણ મિક્સરમાં પણ ક્રશ કરી શકાય છે, પણ આ રીતે વાટેલા લસણનો ઉપયોગ કરી આ લસણિયા ગાજરનું અથાણું બનાવશો ને તો લસણની ઓરિજિનલ ફ્લેવર ઉભરી અને બહાર આવશે, જે આ લસણિયા અથાણાને એકદમ સ્વાદિષ્ટ બનાવે છે. લસણ આવું અધકચરું વટાઈ જાય ને એટલે તેમાં 1.5 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર અને 1/2 ટીસ્પૂન મીઠું ઉમેરી દઈશું. ફરીથી દસ્તા વડે બધું વાટવાનું છે, જેથી લસણ સાથે લાલ મરચું પાવડર અને મીઠું મિક્સ થઈ જાય. પણ હા, આ મિશ્રણ વાટવામાં ક્યાંય પણ પાણીનો ઉપયોગ જરા પણ નથી કરવાનો, કારણ કે આ અથાણું આખું વર્ષ માટે સાચવવાનું છે. બધું વટાઈ ગયા પછી લસણની આવી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આ અથાણું ભેળવવા માટે એક પોળું બાઉલ લઈશું. અહીં મેં ખાટા અથાણા માટેનો રેડીમેડ મસાલો આવે છે ને તે લીધો છે. આ પેકેટને કટ કરી આ મસાલો બાઉલમાં કાઢી લઈશું. જો રેડીમેડ અથાણાનો મસાલો ના વાપરવો હોય ને તો રાઈ મેથીના કુરિયાનો વઘાર કરી આપણે જે અથાણા માટેનો મસાલો બનાવીએ છીએ ને તે પણ વાપરી શકાય છે. આ રાઈ મેથીના મસાલો બનાવવાનો વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તો જરૂરથી જોઈ લેજો. અહીં ટોટલ 4 ટેબલસ્પૂન જેટલો રેડીમેડ અથાણાનો મસાલો અહીં મેં લીધો છે. ત્યાર પછી તેમાં 0.5 ટીસ્પૂન વરિયાળી અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરી બંનેને મસાલામાં મિક્સ કરી દઈશું. અથાણા માટે આટલી તૈયારી થઈ જાય ને એટલે હવે ગેસની લો ફ્લેમ પર એક પેનમાં લગભગ અડધો કપ તેલ લેવાનું છે. અહીં ઘરમાં ઉપયોગમાં વપરાતું કોઈ પણ તેલ વાપરી શકાય છે. ગેસની લો ફ્લેમ પર તેલ ગરમ થવાની શરૂઆત થાય ને એટલે તેમાં 2 તજ અને લવિંગ ઉમેરી દઈશું. ત્યાર પછી તેલ ગરમ થઈ જાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને તેલને આ રીતે હલાવતા જઈ માત્ર સહેજ એવું ઠંડુ કરશું.
અહીં લગભગ 1 મિનિટ સુધી હલાવતા જઈ પેન હવે હાથથી અડકી શકાય ને તેવી ઠંડી થઈ ગઈ છે, મતલબ કે તેલ સતપથી થોડું વધારે ગરમ છે. તો આ સમયે આ ગરમ તેલમાં વાટેલા લસણ અને લાલ મરચાં પાવડરની ચટણી છે ને તે ઉમેરી દેવાની છે. લાલ મરચાં પાવડરની આ ચટણી છે ને તે આ સતપ ગરમ તેલમાં હલાવી અને મિક્સ કરી દેવાની છે. આ રીતે સતપ તેલમાં લસણની ચટણી સાતળવાથી લસણ પર થોડું એવું સતરાઈ જાય છે, જેથી તે ફ્લેવર છે ને તેની ઉભરી અને બહાર આવશે. વળી તેલ પણ સતપ ગરમ હોવાથી ઉમેરેલા લાલ મરચાં પાવડરનો કલર પણ એવો સરસ લાલ જળવાઈ રહે છે. લસણની ચટણી તેલમાં સતરાઈ જઈને એટલે તુરંત જ આ તેલવાળા મિશ્રણને લીધેલા રાઈ મેથીના રેડીમેડ મસાલા અને વરિયાળી સાથેના મિશ્રણમાં ઉમેરી દેવાનું છે. ગરમ તેલ હોવાથી રેડીમેડ મસાલો પણ સરસ સતરાઈ જશે. આ રેડીમેડ મસાલામાં બધા મસાલા ઉમેરેલા જ હોય છે. વળી વાટેલા લસણમાં પણ આપણે લાલ મરચું પાવડર અને મીઠું ઉમેરેલા જ છે, જેથી બધું મિક્સ થઈ અને લસણિયા ગાજર બનાવવા માટેનું એકદમ સ્વાદિષ્ટ મસાલો બની અને તૈયાર થઈ ગયો છે. બધું મિક્સ થઈ અને મસાલો બની જઈને એટલે હવે હળદર મીઠું મિક્સ કરી ડ્રાય થયેલા ગાજરના ટુકડા છે ને તે આ મસાલામાં ઉમેરી દઈશું. ગાજર આ મસાલામાં ઉમેર્યા પછી ચમચી વડે ગાજર છે ને તે લસણવાળા મસાલામાં મિક્સ કરી દેવાના છે. ગાજરનું લસણવાળું આ અથાણું આ રીતે બધા સ્ટેપ ફોલો કરી અને બનાવશો ને તો તે સ્વાદમાં તો એકદમ મસ્ત બને જ છે, પણ આખું વર્ષ સાચવી પણ શકાય છે. વળી તેલમાં જ લસણ સાતળ્યું હોવાથી ગાજરમાં લસણ ખરાબ પણ નથી થતું અને તેનો સ્વાદ એવો સરસ જળવાઈ રહેશે. બધું સરસ મિક્સ થઈ ગયા પછી અડધા લીંબુનો રસ પણ ઉપરથી નીચોવી દેવાનો છે, જેથી અથાણામાં થોડી એવી ખટાશ પણ આવે. અહીં તમારે ખટાશમાં લીંબુના બદલે વિનેગર અથવા લીંબુના ફૂલ ઉમેરવા હોય ને તો તે પણ વાપરી શકાય છે. લીંબુ ઉમેરી અને મિક્સ કર્યા પછી લસણના સ્વાદ સાથે લસણિયા ગાજરનું અથાણું બની અને તૈયાર થઈ ગયું છે. આ અથાણાને 1 વર્ષ સાચવવું હોય ને તો તેના માટે કાચનું એકદમ કોરું કન્ટેનર લઈશું. હવે બનાવેલા લસણિયા ગાજરનું અથાણું છે ને તે આ કન્ટેનરમાં ઉમેરી દેવાનું છે અને બધું અથાણું એકદમ પ્રેસ કરી અને કન્ટેનરમાં ભર્યા પછી ગરમ કરી અને ઠંડુ કરેલું તેલ છે ને તે ઉપરથી ઉમેરી દેવાનું. અહીં જુઓ આ તેલ છે ને તે અથાણા ઉપર 1/2 ઇંચ તેલનું લેયર બનાવીને તે રીતે ઉમેર્યું છે, જેથી તેલ પ્રિઝર્વેટિવ તરીકે વર્તી આ અથાણાને આખું વર્ષ ફ્રીઝ વગર પણ નોર્મલ રૂમ ટેમ્પરેચર પર સારું રાખે છે. લસણિયા ગાજરનું આ અથાણું રોટલા, થેપલા, ભાખરી, પરોઠા બધા સાથે ખાઓ ને તો શાક બનાવવાની પણ જરૂર નથી રહેતી. તો ફ્રેન્ડ્સ, વર્ષો જૂની લસણિયા ગાજરના અથાણા બનાવવાની આ રીત એક વખત જરૂરથી ટ્રાય કરજો. આ અથાણું ઘરમાં બધાને ચોક્કસ ભાવશે જ. રેસિપી જો ખરેખર ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અનેક ઉપયોગી રેસિપીના અપડેટ્સ તમને તુરંત જ મળી જાય. ફરી મળશું ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.